લગભગ ગુજરાતીઓને ગાંઠિયા તો પસંદ જ હોય છે અને દશેરાનો તહેવાર આવતો હોય અને ફાફડા ગાંઠિયા ના બને તેવું તો બને જ નહીં. તો આજ ડિમ્પલ્સ ડિશીસમાં એટલી સરળ રીતે આપણે ફાફડાની રેસીપી શેર કરીશું કે જે એકદમ ઓઇલ ફ્રી તૈયાર થશે, એકદમ પાતળા રહેશે અને આ ગાંઠિયા મોંમાં જતાં ઓગળી જાય તેવા ફરસા અને ઉપરથી થોડા ક્રિસ્પી રહેશે, જેથી તમે તેને 4-5 દિવસ માટે સ્ટોર પણ કરીને રાખી શકશો. અને એટલા સરળ રીતે કે તમે પહેલી જ વાર બનાવતા હશો તો પણ ફરસાણવાળાને ત્યાંથી લ્યો છો ને તેનાથી વધુ સસ્તા, વધુ હાઇજેનિક અને ખૂબ જ સ્વાદિષ્ટ આપણા ફાફડા તૈયાર થશે. તો ચલો બધી જ ટિપ્સ અને પરફેક્ટ માપ સાથે ફાફડા બનાવવાની રેસીપી શરૂ કરીએ. તો જેમના માટે ઘરમાં રહેલી આ એક વાટકી હું માપ માટે લઉં છું, જે લગભગ 100 ગ્રામ બરાબર લોટ સમાય તેટલી છે. કપથી જોઈએ તો 1 કપ જેટલી છે અને ગ્રામથી જોઈએ તો 100 ગ્રામ જેટલી છે, જેથી તમે માપ પરફેક્ટ લઈ શકો. હવે મેં અહીંયા જે બજારનો માર્કેટનો લોટ આવે છે ને બેસન, તે લીધો છે. તમે ઘરનો પણ લઈ શકો છો, પણ બહારનો લોટ લેશો ને તો તમને જે બાજુમાં દેખાય છે ને તેટલા એકદમ વ્હાઈટ અને એકદમ ફરસા ગાંઠિયા તૈયાર થશે. જોકે ચોઈસ તમારી પાસે છે. હવે આપણે એક મિશ્રણ તૈયાર કરીશું. તો જે વાટકીથી લોટ લીધો છે ને તેના ચોથા ભાગનું પાણી લેવાનું, એટલે કે વાટકીના ચોથા ભાગનું અથવા તો 1/4 કપ કે 1/4 વાટકી પાણી લેવાનું, વધારે નથી લેવાનું. અડધી નાની ચમચી હોય ને તેટલું નમક ઉમેરવાનું છે, વધારે નથી ઉમેરવાનું. અને ચમચીના ચોથા ભાગની એટલે કે નાની ચમચી હોય તેના ચોથા ભાગની હિંગ ઉમેરીશું. હવે અહીં આપણે સોડાનો ઉપયોગ નહીં કરીએ, પણ ફાફડાને એકદમ ક્રિસ્પી, ફરસા અને એકદમ ટેસ્ટી બનાવવા માટે પાપડ ખાર સોડાનો ઉપયોગ કરીશું. જનરલી ફરસાણવાળા પાપડ ખાર સોડાનો ઉપયોગ કરતા હોય છે. અને આ પાપડ ખાર સોડા અને નોર્મલ જે આપણે કુકિંગ સોડા વાપરીએ તેમાં શું ડિફરન્સ હોય તે તમારે ચેક કરવું હોય ને તો ડિમ્પલ્સ ડિશીસમાં તેનો વિડીયો મેં શેર કર્યો છે, તમને જરૂરથી મળી જશે. પણ હા, વધારે આપણે પાપડ ખાર સોડા નથી ઉમેરવાનો, ચમચીના ચોથા ભાગનો જ ઉમેરવાનો છે. જો વધારે ઉમેરાઈ જશે ને તો આપણે જે ગાંઠિયા બાજુમાં દેખાય છે ને એકદમ વ્હાઈટ તે એકદમ લાલ થઈ જશે અને થોડા ખાવામાં કડછા પણ લાગશે અને તેલ પણ પી જશે. તો આપણે વધારે સોડાનો ઉપયોગ નથી કરવાનો. હવે 1 જ ચમચી તેલ ઉમેરવાનું છે 100 ગ્રામ લોટ અથવા 1 કપ કે 1 વાટકી લોટની સામે. કારણ કે જો વધારે તેલ ઉમેરીશું ને તો ગાંઠિયા છે ને તેલ પી જશે અને તેનો કલર થોડો ડાર્ક આવી જશે, આટલો વ્હાઈટ નહીં આવે અને આટલા ક્રિસ્પી પણ નહીં થાય. અને મોઢામાં આપણા ફાફડા ના છોલાય તેના માટે 1 ચમચી તેલ કાફી છે. હવે આ મિશ્રણને છે ને એક જ ડાયરેક્શનમાં ફેરવીને થોડું સફેદ કલર પર આવે ને ત્યાં સુધી ફેટવાનું છે, જેના કારણે આપણા આ જે ફાફડા છે એકદમ વ્હાઈટ થશે અને એકદમ કુરકુરા પ્લસ સોફ્ટ અને એકદમ ફરસા થશે. હવે આપણું આ પાણી તૈયાર થઈ ગયું છે તો લોટને આપણે ઉમેરી દઈશું. પણ હા, લોટને આ રીતે ચાળીને ઉમેરવાનો છે. જો લોટને ચાળ્યા વગર તમે લેશો તો જે બાજુમાં દેખાય છે ને એટલો સોફ્ટ કે સ્મૂધ લોટ તૈયાર નહીં થાય, ગાંઠાવાળો થઈ જશે. તો લોટમાં ગાંઠા ના પડે તે ખાસ જોવાનું અને જેથી આપણે લોટ લઈએ ને તે ચાળીને જ લેવાનું. હવે સારી ફ્લેવર માટે અડધી નાની ચમચી જેટલો મરી પાવડર અને અડધી નાની ચમચી જેટલા અજમા લેશું. અહીંયા બંને વસ્તુ અડધી ચમચી જ લીધું છે, તમે વધઘટ કરી શકો છો, પણ ફ્લેવર માટે ખાસ ઉમેરવું. હવે આ રીતે પહેલાં બધું જ સારી રીતે મિક્સ કરી દેવાનું. જરૂર લાગશે તો જ આપણે પાણીનો ઉપયોગ કરશું, પહેલાં પાણી નથી ઉપયોગમાં લેવાનું, નહીં તો લોટ સોફ્ટ થઈ જશે ને તો આપણે જે ફાફડા તૈયાર કરીએ છીએ ને તે બરાબર આપણે ઘસી નહીં શકીએ, તેટલા માટે અને સારા ટેસ્ટમાં પણ નહીં લાગે અને તેલ પણ પી જશે. તો હવે મને લગભગ 2 ચમચીથી 3 ચમચી જેટલી પાણીની જરૂર પડી છે, તો અત્યારે હું 2 ચમચી પાણી ઉમેરું છું. જરૂર લાગશે તો જ આપણે પાણી ઉમેરશું. આપણે લોટ કેવો બાંધવાનો છે, જેવો રોટલીનો લોટ હોય ને તેવો બાંધવાનો છે. હું તમને પરફેક્ટ પ્રોસેસ બતાવવા માગું છું. તો તમે આ રીતે લોટ તૈયાર કરશો ને તો તમારા ફાફડા ફર્સ્ટ ટ્રાયમાં જ પરફેક્ટ તૈયાર થશે. તો પહેલાં તો રોટલી જેવો લોટ બાંધવાનો આ રીતે. અને આ રીતે જુઓ, તમે લોટ બંધાઈ ગયા બાદ હું હાથમાં આ રીતે પ્રેસ કરું ને તો પણ ચીપકતો નથી. જેવી રીતે રોટલીનો લોટ હાથમાં ના ચીપકે ને તે જ રીતે આ લોટ પણ હાથમાં નથી ચીપકતો. પણ હવે આમાંથી ગાંઠિયા તૈયાર નહીં થાય તો તેને 10 મિનિટ આપણે રેસ્ટ પર છોડી દઈશું. હવે 10 મિનિટ સુધી રેસ્ટ લે છે ત્યાં સુધીમાં આપણે તેલની કડાઈ તૈયાર કરી લઈએ. હંમેશા તેલની કડાઈ ફાફડા તૈયાર કરવા માટે આ રીતે પોળી રાખવાની, જેનું કારણ તમે બાજુમાં જોઈ રહ્યા છો કે પોળું હશે તો જ બધા ફાફડા એકસાથે સમાશે. તો હવે તેલ કદાચ તમે ઓછું લેશો તો ચાલશે, પણ ફાફડા તળવા માટે કડાઈ પોળી લેવી જરૂરી છે. અને મેં આટલું તેલ લીધું છે, મતલબ આપણા ફાફડા ડૂબે ને તેટલું તેલ આપણે લેવાનું, વધારે કંઈ જરૂર નથી. 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને
આ રીતે આપણે લોટ જોઈએ ને તો થોડો પહેલાં કરતાં થોડો નરમ તૈયાર થયો છે. પણ હવે આટલા પરફેક્ટ ફાફડા તૈયાર કરવા માટે આ લોટ બરાબર નથી, મતલબ આ લોટમાંથી ફાફડા તૈયાર નહીં થાય. તો હવે શું કરવાનું, લોટને થોડો સોફ્ટ કરવાનો છે અને થોડો આ રીતે કલરમાં છે ને તેનાથી વ્હાઇટ કલરમાં આવે ને તેવો તૈયાર કરવાનો છે. તો લોટમાં અડધી ચમચી પાણી લેશું અને એકવાર હથેળીને તેલથી ચીકણી કરીશું. આમાં વધારે તેલ ઉપયોગમાં નથી લેવાનું, જરૂર લાગે ત્યાં પાણીનો ઉપયોગ કરવાનો છે. જો તેલ ઉમેરતા જશો ને તો આપણો લોટનો કલર ડાર્ક જ રહેશે, જે વ્હાઇટ થવો જોઈએ તે નહીં થાય અને પરિણામે ગાંઠિયાનો કલર પણ વ્હાઇટ નહીં થાય, સફેદ નહીં થાય, પણ થોડો પીળાશ ઉપર આવશે. તો આ રીતે જરૂર મુજબ અડધી ચમચી પાણી ઉમેરતા જશું અને મસળતા જશું. ક્યાં સુધી મસળવાનો છે, આપણો લોટનો કલર થોડો સફેદ ઉપર ના આવી જાય. અને હું એક બીજી ટ્રીક પણ તમને બતાવીશ, તેટલે સુધી આપણે લોટને એકદમ મસળીને સોફ્ટ એન્ડ સ્મૂધ કરવાનો છે. આ એકદમ પરફેક્ટ રીત મેં તમને બતાવી છે ફાફડા તૈયાર કરવાની. તો તમે આ રીતે ટ્રાય કરજો, તમે બહારના ફાફડા ભૂલી જશો. હવે તમે જુઓ લોટ પહેલાં કરતાં કેટલો સ્મૂધ થઈ ગયો છે, થોડો હાથમાં પણ ચીપકે છે અને કલર પણ વ્હાઇટ આવી ગયો છે. પહેલાંનો લોટ અને પછીનો લોટ બંનેમાં તમે ડિફરન્સ જુઓ, કેટલો સોફ્ટ થઈ ગયો છે. અને બીજી રીત છે કે લોટને આ રીતે ખેંચવાનો, જેટલો ખેંચાય તેટલો ખેંચવાનો, પણ વચ્ચેથી લોટ તૂટવો ના જોઈએ. આટલો લોટ ખેંચાવા છતાં વચ્ચેથી ના તૂટવો જોઈએ. આવો લોટ તૈયાર થાય તો જ આપણે આ રીતે ફાફડાને ઘસી શકીશું, નહીં તો વચ્ચેથી તૂટી જશે. તો ખાસ આ લોટને આ રીતે ચેક કરવાનો. હવે આપણો લોટ તો રેડી છે, પણ હવે તેને ઘસવા માટે કોઈ પણ પ્રકારનું લીસું લાકડું લેવાનું છે. પછી જો શીશમ હોય તો બેસ્ટ છે. મારી પાસે આ જે ચોપિંગ બોર્ડ છે ને તે શીશમ જ છે, તો હું એકવાર તેલથી ચીકણો કરી લઉં છું. પહેલી જ વાર એકવાર તેલ લગાવવાનું અને પછી આપણે થોડો લોટ લેવાનો અને નીચેની તરફથી પાતળો ને ઉપરની તરફથી થોડો લોટ જાડો રાખવાનો. જો આ રીતે થોડું લંબગોળ શેપમાં રાખવાનું છે. અને હવે ગાંઠિયો ઘસતી વખતે ખાસ જોવાનું, હથેળીની બંને સાઈડ છે ને ત્યાંથી નથી ઘસવાનું, પણ હથેળીની વચ્ચેની જે સાઈડ છે ને ત્યાંથી આગળની તરફ આપણે ફાફડો ઘસવાનો. જો હું તમને પરફેક્ટ મેથડ બતાવું છું કે મેં એકદમ વચ્ચોવચ આપણો લોટ રાખ્યો છે ને આ રીતે હવે ધીમે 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 આગળની તરફ હું ધકેલું છું લોટને, તો આપણો ફાફડો તૈયાર થતો જાય છે. આ રીતે વચ્ચેની સાઈડ લોટ રાખીને તમે ફાફડો ઘસશો ને તો એકદમ પાતળો અને એકદમ સરસ આપણો કહેવાય ને કે ફાફડો ઘસાઈ જશે. જો તમે પહેલી જ વારમાં આ રીતે ઘસશો ને તો તમારો ફાફડો 100% ઘસાઈ જશે અને બિલકુલ તૂટશે પણ નહીં અને એકદમ પાતળો થશે, જાડો પણ નહીં થાય. જે બહાર હોય ને તેવો જ ફાફડો તૈયાર થશે. તો મેં તમને એકદમ પરફેક્ટ મેથડ બતાવી છે કે ફાફડો ઘસવા માટે હથેળીનો વચલો ભાગ જ ઉપયોગમાં લેવાનો છે, બંને સાઈડ ઉપયોગમાં નથી લેવાનો. હવે ફાફડાને કાઢવા માટે આ રીતે ધારદાર છરી, જનરલી આ જે છરી છે ને તે ફરસાણવાળાને ત્યાં હોય ને તે જ છે. તમે કોઈ પણ ઘરની ધારદાર છરી લઈ શકો છો અને પાછળથી આગળના તરફ ખેંચશો ને તો આ રીતે એકદમ પાતળો એવો ફાફડો આપણો નીકળી જશે. હજુ હું તમને બીજી એક ટ્રાય પણ કરીને બતાવું જેથી તમારો ફાફડો તૈયાર થાય. જો આ રીતે હથેળીના વચ્ચેના ભાગથી આગળની તરફ એકદમ દબાવીને ધક્કો લગાવવાનો છે તો જ આટલો પાતળો ફાફડો તૈયાર થશે. ગાઈઝ, મેં એકદમ સરળ રીતે તમને ફાફડા બનાવવાની રીત બતાવી છે, તમે જરૂરથી ટ્રાય કરજો. 110% તમારા ફાફડા બહાર કરતાં વધુ સારા બનશે અને તમને ખૂબ બનાવવામાં પણ મજા આવશે. હવે તેલનું ટેમ્પરેચર પણ ખૂબ જરૂરી છે. લોટને તેલમાં ઉમેરતા 20 સેકન્ડમાં તે ઉપર આવવું જોઈએ, તેલમાં ડૂબવો ના જોઈએ, નહીં તો ફાફડા છે ને તે ઓઇલ ફ્રી નહીં થાય, ઓઇલવાળા થઈ જશે, તેલવાળા થઈ જશે. તમે બાજુમાં જુઓ, હું ગાંઠિયો જેવો ફાફડો જેવો બહાર કાઢ્યો ને તેલમાંથી, બિલકુલ તેલ નથી, ઓઇલ ફ્રી છે. જો આટલા પરફેક્ટ ઓઇલ ફ્રી આપણે ફાફડા તૈયાર કરવા હોય ને તો તેલનું ટેમ્પરેચર વધારે ઠંડુ પણ નહીં, વધારે ગરમ પણ નહીં તેવું રાખવાનું અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. અને પછી જેટલા સમય તેટલા ફાફડાને આ રીતે તેલમાં મૂકી દેવાના. લગભગ 4 થી 5 આપણે આ ફાફડાને આ કડાઈમાં ઉમેરી શકીશું, કારણ કે વધારે સમાશે નહીં. તમારી કડાઈ હશે તેટલા તમારે સમાશે. અને હવે જાતે ઉપર આ રીતે તરે નહીં ને ત્યાં સુધી આપણે જારો કે ચમચો નથી ચલાવવાનો. અને પછી આ રીતે હળવા હાથે તમારે ઉપર થોડું પ્રેસ કરવાનું અને પછી સાઈડને એકદમ હળવા હાથે ઉથલાવવાની. જો વધારે થોડું પ્રેશર કરશો ને તો ભાંગી જશે, કારણ કે ફાફડા ખૂબ મુલાયમ હોય છે. તો આપણે આ રીતે તેને ફ્રાય કરવાના છે. અને ક્યાં સુધી ફ્રાય કરવાના? જ્યાં સુધી આ તેલમાં તમને બધા તેલના બબલ્સ દેખાય ને બધા બેસી ના જાય ને ત્યાં સુધી.
પણ હા, ગેસની ફ્લેમ ધીમી રાખીને કરવાનું છે, નહીં તો એ લાલ થઈ જશે, અંદરથી કાચા રહેશે અને જે ખસ્તા થવા જોઈએ, ફરસા થવા જોઈએ, તે ફાફડા ખસ્તા કે ફરસા નહીં થાય. તો માત્ર 1 મિનિટમાં આપણા ફાફડા તળાઈ જશે, બિલકુલ સમય નહીં લાગે. અને હું એક ફાફડો તમને બહાર કાઢીને બતાવું ને તો તમે જુઓ, હજુ હું બહાર જ કાઢ્યો છે, બિલકુલ ઉપર તેલ નથી, એકદમ ઓઇલ ફ્રી આપણા ફાફડા તૈયાર થયા છે ને એકદમ પાતળો આપણો ફાફડો છે. જો આ જોતા કોઈ નહીં કે આ તમે બહારથી લઈ આવેલા ફાફડા છે કે ઘરે તૈયાર કરેલા છે. એકદમ પરફેક્ટ મેથડ સાથે મેં તમને ફાફડા બનાવવાની આજની આ રેસીપી શેર કરી છે. તમને ખૂબ ઉપયોગી બનશે, એકવાર ટ્રાય કરજો, તમને એ બનાવવામાં સરળ રહેશે. ફરીથી બીજી બેચ પર આ જ રીતે આપણે તૈયાર કરી લઈશું, તળી લઈશું. ગાઈઝ, મેં તમને A to Z ટિપ્સ આજની રેસીપીમાં શેર કરી છે. જનરલી આવી જ ટિપ્સ સાથે હું રેસીપીઓ શેર કરતી હોઉં છું. તો જો તમને મારી રેસીપી પસંદ આવે અને ચેનલ પર તમે નવા હોય તો એકવાર ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જે બિલકુલ ફ્રી છે, પણ આવી જ તમને ઇન્ટરેસ્ટિંગ રેસીપીઓ ફ્રીમાં મળી જાય તે માટે હોય છે. મારી મહેનત પસંદ આવે તો લાઇક કરજો, બીજાને હેલ્પફુલ થાય તેવું લાગે તો શેર કરજો, અને આ રેસીપી કેવી લાગી તે બતાવવા માટે કોમેન્ટ જરૂર કરજો. અને તમે મારી આ રેસીપી ક્યાંથી જોઈ રહ્યા છો તે તમારું ગામનું નામ પણ મને જરૂર બતાવજો. એકદમ ફરસા ગાંઠિયા તૈયાર થઈ ગયા બાદ હવે ઉપરથી ફાફડામાં ઈચ્છા હોય તો હિંગ ઉમેરવી, જોકે અંદર ઉમેરેલી છે, પણ થોડી ઉપરથી સ્પ્રિંકલ કરશો તો ખૂબ મજા આવશે. હાથમાં આપણે ટચ કરીએ ત્યાં જ ટુકડા થઈ જાય છે. જો કેટલા ફરસા છે આપણા ફાફડા, આના ઉપરથી તમે જોઈ શકશો, એકદમ ભૂકો થઈ જાય તેટલા મુલાયમ પણ છે. ફરી મળીશું એક નવી જ એન્ડ હેલ્ધી એન્ડ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી એન્ડ સ્ટે હેપી.